હેલો ફ્રેન્ડ્સ, હું છું વર્ષને 1410 એકેડેમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં અગાઉના જે ગુણોત્તર પ્રમાણનું જે ચેપ્ટર હતું એની અંદર આપણે જે ક્રોસ પ્રોડક્ટ મેથડ એટલે કે ચોકડી ગુણાકારની જે મેથડથી આપણે શીખી ગયા, તો એ જ મેથડનો ઉપયોગ કરીને આજે આપણે એક દાખલો ગણવાનો છે જે આપણા એક વ્યૂઅરે મને મોકલી આપ્યો છે અને મને પૂછ્યું કે છે કે શું આ મેથડ જે છે આ પ્રકારના તમામ દાખલામાં યુઝ કરી શકાય. તો હા મિત્રો, આ મેથડ જે છે તમે આ પ્રકારના કોઈપણ દાખલામાં યુઝ કરી શકો છો, બરાબર છે. એટલે હું કહું છું કે તમારે ટ્રીક સ્વરૂપે આ મેથડને ગોખવાની નથી, પરંતુ એક કન્સેપ્ટ સ્વરૂપે એક તમારી મેથડને સમજવાની છે, જેથી કરીને તમે કયા કયા દાખલામાં આ મેથડને તમે યુઝ કરી શકો એ વસ્તુ તમને ડાયરેક્ટલી ખબર પડી જાય, બરાબર છે. ગોખવાની કોઈ જરૂર નથી. તો અહીંયા જે છે એ તમે રકમ અહીંયા જોઈ શકો છો, બરાબર છે, જે ઇંગ્લિશમાં લખેલી છે કે ધ બિફોર અ બેટલ બિફોર અ બેટલ ધ રેશિયો ઓફ ટેન્ક ટુ પ્લેન્સ ઇન એની આર્મી વોઝ 5:3, બરાબર છે. મતલબ કે એક યુદ્ધ થાય છે એમાં ટેન્ક અને જે પ્લેન્સ છે એનો ગુણોત્તર આપ્યો છે જે તમને 5:3 છે, બરાબર છે, એ યુદ્ધ સમયમાંથી, બરાબર છે. અને પછી શું થાય છે કે યુદ્ધ માં 1000 ટેન્ક જે છે એ શું થઈ જાય છે, એ વિનાશ પામે છે, અને જ્યારે 800 પ્લેન્સ જે છે એ પણ શું થાય છે, વિનાશ પામે છે, બરાબર છે. મતલબ કે 1000 જે ટેન્ક હતા એ શું થઈ જાય છે, ડિસ્ટ્રોય થઈ જાય છે, અને 800 પ્લેન પણ ડિસ્ટ્રોય થઈ જાય છે, બરાબર છે. અને ત્યારબાદ ડિસ્ટ્રોય થઈ ગયા બાદનો જે રેશિયો છે એ તમને આપેલો છે, જે ટેન્ક અને પ્લેન્સનો જે છે એ ટેન્ક અને પ્લેન્સનો ગુણોત્તર યુદ્ધ બાદ, બરાબર છે, 2:1 આપ્યો છે. તો વોટ ઇઝ ધ નંબર ઓફ ટેન્ક આફ્ટર વોર, મતલબ કે યુદ્ધ થયા પછી જે ટેન્ક હશે એ કેટલી એની સંખ્યા હશે, બરાબર છે. તો આ પ્રકારે તમે દાખલાની રકમને છે એ મેં તમને સમજાવી, બરાબર છે. તો આ દાખલાને જે છે આપણે ગણી કેવી રીતે શકીએ આ મેથડથી એની આપણે વાત કરીશું. તો સૌ પ્રથમ તો યુદ્ધ પહેલાં આપ્યું છે, તો યુદ્ધ પહેલાંની વાત કરીએ, યુદ્ધ પહેલાં તો એમાં જે ટેન્ક છે, ટેન્ક અને છે પ્લેન, બરાબર છે, એનો જે ગુણોત્તર જે તમને આપેલો છે એ કેટલો છે, યુદ્ધ પહેલાંની વાત કરીએ તો કેટલો છે, 5:3 છે. હવે શું થાય છે, યુદ્ધ થાય છે, બરાબર છે, અને યુદ્ધમાં કેટલા થઈ જાય છે ડિસ્ટ્રોય, તો 1000 ટેન્ક જે છે ડિસ્ટ્રોય થઈ જાય છે, 800 પ્લેન્સ પણ ડિસ્ટ્રોય થઈ જાય છે. અને યુદ્ધ પછી જે ગુણોત્તર છે એ કેટલો થઈ જાય છે, યુદ્ધ પછીની વાત કરીએ તો યુદ્ધ પછી એ ગુણોત્તર થઈ જાય છે 2:1 પ્રમાણમાં, બરાબર છે. તો હવે અહીંયા જે છે તમારે શીખવાનું છે કે શું કરવું ને શું ન કરવું. તો મેં તમને જે મેથડ બતાવી ચોકડી ગુણાકારની, એમાં તમારે હંમેશા 2 વાર ચોકડી ગુણાકાર કરવો પડશે, મતલબ કે પહેલાં અહીંયાથી અહીંયા અને બીજી વાર અહીંયાથી અહીંયા, પછી આ જે વેલ્યુ હશે એના ઇક્વલ ટુ કરીને તમારે ફરીથી પાછું અહીંયા એક આમ ચોકડી ગુણાકાર કરવો પડે છે અને એક આમ, બરાબર છે. તો એના માટે તમારે અહીંયા અને અહીંયા વેલ્યુની જરૂર છે. તો તમારે બસ એ જ સમજવાનું છે કે ભાઈ અહીંયા જે છે વેલ્યુ જે છે કેવી રીતે મૂકવી, બરાબર છે. તો અહીંયા વેલ્યુ કઈ રીતે મૂકવી, તો આપણે જાણીએ છીએ કે ભાઈ હંમેશા આ બંનેનો શું લેવાનો છે, તફાવત લેવાનો છે. તો મતલબ એમ કહો કે યુદ્ધ પહેલાં જેટલા ટેન્ક હશે અને યુદ્ધ પછી જેટલા ટેન્ક હશે, બરાબર છે, એના બાદબાકીને અહીંયા લેવાની છે આપણે. તો મને એમ કહો કે યુદ્ધમાં વચમાં કેટલો સમય, મતલબ કે પ્લેન ડિસ્ટ્રોય થઈ જાય છે, તો પ્લેન ડિસ્ટ્રોય થઈ જાય છે 800, તો અહીંયા કેટલા લખી દો, 800, અને ટેન્ક કેટલા ડિસ્ટ્રોય થઈ જાય છે, તો ટેન્ક જે છે એ કેટલા ડિસ્ટ્રોય થઈ જાય છે, 1000, બરાબર છે. તો આ પ્રમાણે તમારે અહીંયા લખવાનું છે અને આ જ વસ્તુ તમારે શીખવાની છે કે ભાઈ કઈ રીતે લખવું, બરાબર છે. અહીંયા હંમેશા શું આવશે, તફાવત આવશે. તો આ શું છે, 1000 ટેન્ક એ બંને શું છે, તફાવત છે. શેનો તફાવત, તો યુદ્ધ પહેલાં જેટલા ટેન્કની સંખ્યા હતી એ અને યુદ્ધ પછી જે ટેન્કની સંખ્યા હશે એ બંનેનો તફાવત કેટલો હશે, 1000 જ હશે ને, બરાબર. માટે આપણે અહીંયા 1000 લખીશું અને અહીંયા કેટલા આવશે, 800 આવશે. 800 પ્લેન શું થઈ જશે, ડિસ્ટ્રોય થઈ જાય છે. તો જે યુદ્ધ પહેલાં જે ગુણોત્તર હતો, જે પ્લેનની સંખ્યા હશે એ કેટલી હશે, 3 ગુણકની હશે, અને પછી જે છે એ આટલી હશે. તો આ બંનેનો તફાવત કરશો તો તમને કેટલા મળશે, 800 મળશે. તો અહીંયા હંમેશા કયો લખવાનો છે આપણે, તફાવત લખવાનો છે. આ તફાવત જે છે અમુકવાર એવું પણ બની શકે કે તમને રકમ આપ્યું ન હોય, બરાબર છે. જ્યારે વાત કરીશું આપણે ઉંમરનું આધારિત દાખલા, તો આ જે છે વસ્તુનો તફાવત એ તમને રકમમાં ડાયરેક્ટલી નહીં આપ્યો હોય, પરંતુ ઇનડાયરેક્ટલી સ્વરૂપે આપ્યો છે, બરાબર છે. તો એ ઇનડાયરેક્ટલી તમારે સમજવું પડશે, બરાબર છે. તો એ જ વસ્તુની આમાં જરૂર છે, ખાલી એ તમને સમજણ હોવી જોઈએ, બરાબર છે. હવે સીધો આપણે ચોકડી ગુણાકાર કરીશું, તો 5 × 1 એટલે કેટલા થશે, 5 થશે, અને 3 × 2 6 થશે, બરાબર છે. તો 6 કરીશું આપણે, આ 5 × 1 5 અને 3 × 2 6, તો 6 - કેટલા થશે, 5 થશે. આ જે વેલ્યુ આવશે તમારી યુનિટની આવશે, પરંતુ આપણે યુનિટની વેલ્યુ સંખ્યામાં લેવી પડશે, તો સામે અહીંયા પણ કોઈ કિંમત હોવી જોઈએ, બરાબર છે, સરખાવવા માટે. તો એ કિંમત આપણે ક્યાંથી લઈશું, એ કિંમત આપણે અહીંયાથી લઈશું કે 2 × 800 એટલે 1600 અને 1000 × 1 એટલે 1000. તો મતલબ કેટલા આવશે, 1600 -
1000, બરાબર છે? તો આ રીતે જે છે અહીંયા તમે બાદબાકી કરશો તો એક યુનિટની કિંમત કેટલી આવશે? 600 આવશે, બરાબર છે? હવે એક યુનિટની કિંમત, અને તમે હંમેશા મેં કહ્યું છે કે ભાઈ અહીંયા આપણે શું શોધવાનું છે, આફ્ટર ધ વાર, આફ્ટર ધ વોર શોધવાનું છે, બરાબર છે? તો મતલબ કે આ જે જવાબ મળશે, બરાબર છે, એ હંમેશા કઈ લાઇનનો હશે? પહેલી લાઇનનો હશે, બરાબર કે નહીં? આ જે જવાબ હશે એ હંમેશા શેનો હશે? પહેલી લાઇનનો હશે. મતલબ કે આ તમે અહીંયા જોઈ શકો છો એનો, બરાબર છે? અને એ જે ગુણોત્તર છે એ શેનો છે? યુદ્ધ પહેલાંનો, બરાબર છે? તો હવે તમને પરીક્ષા દાખલામાં શું માગ્યું છે કે ભાઈ યુદ્ધ પછીની સંખ્યા માગી છે. યુદ્ધ પછી શેની સંખ્યા માગી છે? યુદ્ધ પછી આપણને માગી છે જે આપણે પ્લેન હતા, બરાબર છે, પ્લેન માગ્યા છે. વોટ ઇઝ ધ નંબર ઓફ ટેન્ક, બરાબર છે? યુદ્ધ પછી ટેન્કની સંખ્યા માગી છે. અને પણ સાથે સાથે આપણે બધું જ શોધી લઈશું, બરાબર છે? યુદ્ધ પછી પ્લેન પણ શોધી લઈશું, બધી જ આપણે અહીંયા દાખલા જે છે એ પૂરા કરીશું, બરાબર છે? તો હવે મને એમ કહો, યુદ્ધ પછી મારે શોધવું હોય તો મને પહેલાં તો શું શોધવું પડશે? યુદ્ધ પહેલાં મારે શોધવું પડશે. કેમ કે આ જે મૂલ્ય છે એ હંમેશા શેનું હશે? તમારી પહેલી લાઇનનું, એટલે કે યુદ્ધ પહેલાં. તો યુદ્ધ, તો આપણે યુદ્ધ પહેલાંની વાત કરીએ, પહેલાં આપણે યુદ્ધ પહેલાં શોધવું પડશે. કેમ? કારણ કે આ જે જવાબ છે હંમેશા શેનો હશે? પ્રથમ લાઇનનો હશે, એટલા માટે. તો ડાયરેક્ટલી જે છે તમને યુદ્ધ પછી મળશે નહીં. તો તમે જોઈ લો કે યુદ્ધ પહેલાંની વાત કરીએ તો યુદ્ધ પહેલાં ટેન્ક કેટલા થશે? યુદ્ધ પહેલાં ટેન્ક, તો યુદ્ધ પહેલાં ટેન્કની આપણે વાત કરીએ તો યુદ્ધ પહેલાં ટેન્કનો ગુણોત્તર અહીંયા તમે જોઈ શકો છો કેટલો છે? 5. તો 5 યુનિટ હશે, બરાબર છે? હવે એક યુનિટની વેલ્યુ કેટલી છે? 6600 છે. તો 5 યુનિટની કિંમત કેટલી થશે? 5 યુનિટની કિંમત થશે 3000, બરાબર છે? એક યુનિટની કિંમત 600 હોય તો 5 યુનિટની કેટલી થશે? 3000. એ જ રીતે યુદ્ધ પહેલાંની આપણે વાત કરીએ, યુદ્ધ પહેલાં પ્લેન, બરાબર છે? તો હવે પ્લેનનો ગુણોત્તર કેટલો છે? યુદ્ધ પહેલાં 3 યુનિટ છે, તો 3 યુનિટ. તો એક યુનિટની કિંમત 600 હોય તો 3 યુનિટની કિંમત કેટલી હશે? 1800 હશે. એટલે તમે કહી શકો કે યુદ્ધ પહેલાં પ્લેન ટેન્ક કેટલા હશે? 3000 હશે. અને યુદ્ધ પહેલાં જે પ્લેન છે એ કેટલા હશે? 1800 હશે, બરાબર છે? તો હવે એ જ રીતે વાત કરીએ યુદ્ધ પછીની. તો મેં મને એમ કહો, યુદ્ધ પછીની આપણે વાત કરીએ તો યુદ્ધમાં શું થઈ જાય છે કે યુદ્ધમાં જે છે એ ટેન્ક કેટલા ખરાબ થઈ જાય છે, મતલબ કે વિનાશ પામે છે? તો કે ભાઈ 1000 વિનાશ પામે છે. તો ટોટલ સંખ્યાથી 3000, બરાબર છે, એમાંથી 1000 છે એ ડિસ્ટ્રોય થશે. તો 1000 જતા રહેશે તો કેટલી આવશે? 2000 સંખ્યા આવશે. તો મતલબ આ યુદ્ધ પછી ટેન્કની સંખ્યા તમારી કેટલી હશે? 2000 હશે. એ જ રીતે આપણે વાત કરીએ પ્લેન્સની, બરાબર છે? પ્લેન્સની વાત કરીએ તો યુદ્ધ પછી પ્લેન કેટલા હશે? તો યુદ્ધ પહેલાં 1800 હતા અને 800 એમાંથી શું થઈ જાય છે? ડિસ્ટ્રોય. તો વધ્યા કેટલા? 1000. તો 1000 પ્લેન જે હશે એ શું હશે? યુદ્ધ પછી હશે. બીજો અહીંયા મેં તમને નોટ ડાઉન કરવાનું કહ્યું છે કે પહેલો રૂટ એ યાદ રાખવાનો છે કે અહીંયા જે છે એ તમારું કઈ વેલ્યુ આવશે? હંમેશા પહેલી લાઇન જે અહીંયા છે એની આવશે, બરાબર છે? હવે જો આ જવાબ તમારો આવ્યો યુદ્ધ પછીનો, પરંતુ જો તમે આ જવાબને ડાયરેક્ટલી અહીંયા મૂકવા જશો, બરાબર છે, આ બીજી લાઇનમાં કે ભાઈ આપણે ડાયરેક્ટલી યુદ્ધ પછીનું આપણે શોધી દઈએ, તો તમારો જવાબ ખોટો પડશે. કેમ? એક યુનિટની કિંમત છે 600, તો અહીંયા 2 યુનિટ છે, તો 2 યુનિટ કરવા જશો તો કેટલા આવશે? 1200, બરાબર છે? કેટલા આવશે? 1200 આવશે. પણ એ તમારો રિયલમાં જવાબ ખોટો છે. કેમ? રિયલમાં તો જવાબ કેટલો આવે? 2000 આવે, બરાબર છે? એ જ રીતે અહીંયા જોશો તો એક યુનિટની કિંમત છે 600 રૂપિયા, તો અહીંયા યુદ્ધ પછી પ્લેનનો ગુણોત્તર કેટલો છે? 1 યુનિટ. તો એ કેટલો આવશે? 600 રૂપિયા આવશે. પણ એ જવાબ શું હશે? ખોટો. કારણ કે જે સાચો જવાબ છે એ કેટલો આવશે? 1000. તો મતલબ એટલું જ યાદ રાખવાનું છે કે આ મેથડથી અહીંયા જે જવાબ મળશે યુનિટનો એ શેનો હશે? હંમેશા પ્રથમ લાઇનનો જવાબ હશે, બરાબર છે? ઠીક છે, આ એક મેથડ હતી. અને બીજી મેથડ મેં તમને બતાવેલી કે ભાઈ કઈ રીતે તમે જે છે એ ગણી શકો છો. તો બીજી મેથડ કઈ પ્રમાણે